ગણપતિની મીઠી મદદ, ગણપતિઝ સ્વીટ હેલ્પ. જૂના સમયની વાત છે. એક સુંદર બગીચો હતો. ત્યાં ગણપતિ દાદા તેમની મમ્મી પાર્વતીમાં સાથે રહેતા હતા. ગણપતિ દાદા થોડા મોટા અને ગોળમટોળ હતા. તેમને પોતાના વાહન, નાના ઉંદર મામા મૂષક પર બેસવું ખૂબ ગમતું. એક સવારે પાર્વતીમાએ ગણપતિને કહ્યું, બેટા, બગીચા માટે નદીમાંથી મીઠું પાણી લાવવું પડશે. ગણપતિ દાદા તરત તૈયાર થઈ ગયા. તેમણે કહ્યું, ચોક્કસ માં, હું હમણાં જ લાવું છું. મોટા કદના કારણે તેમને ચાલતા ઘણો સમય લાગતો અને મોટા ઘડાને ઉપાડવામાં પણ મુશ્કેલી થતી. ગણપતિએ વિચાર્યું, આમ તો ઘણો સમય લાગશે. હું શું કરું? તેમની મોટી બુદ્ધિ તરત કામ પર લાગી. તેમણે મૂષક મામા તરફ જોયું. મૂષક મામા તો ખૂબ ઝડપી અને નાના હતા, એટલે ગમે ત્યાં પહોંચી શકે. ગણપતિએ મૂષકને કહ્યું, ઝડપથી જાઓ મૂષક, અને પેલા નાના ઘડામાં પાણી ભરીને આવો. હું અહીં રાહ જોઉં છું. મૂષક પળવારમાં નદીએ પહોંચી ગયો. તેણે નાના ઘડામાં જલ્દીથી પાણી ભર્યું અને ફૂલની જેમ હળવા હાથે પાછો ફર્યો. પાર્વતીમાં ખૂબ ખુશ થયા. શાબાશ ગણપતિ, તે તારી બુદ્ધિથી કામ લીધું. નાનું કામ, ઝડપી ઉપાય. ગણપતિ અને ચંદ્રમણી. એક સમયની વાત છે જ્યારે ધરતી પર ગણપતિ બાપાનો મોટો ઉત્સવ ચાલી રહ્યો હતો. મોદક અને લાડુની સુગંધ ચારે બાજુ ફેલાયેલી હતી. ગણપતિ બાપા બધા ભક્તોનો પ્રેમ સ્વીકારીને ખૂબ ખુશ હતા. તેમણે ખૂબ બધા મોદક ખાધા, એટલા બધા કે તેમનું પેટ ગોળમટોળ થઈ ગયું. ઉપર આકાશમાં ચંદ્રમણી ચંદ્ર પોતાની ચાંદનીમાં ખૂબ જ અભિમાનથી ચમકતો હતો. તે માનતો હતો કે તેના જેવું સુંદર કોઈ નથી. મોદક ખાઈને ગણપતિ બાપા તેમનો ઉંદર વાહન પર સવારી કરવા નીકળ્યા. થોડેક જ દૂર જઈને અચાનક ઉંદરે એક પથ્થર પર પગ મૂક્યો. ધમ્મ કરીને ગણપતિ બાપા જમીન પર પડ્યા. તેમના ગોળમટોળ પેટ પરથી મોદકોનો એક નાનો ઢગલો નીચે પડ્યો અને મોદક વેરવિખેર થઈ ગયા. આ જોઈને ચંદ્રમણી ચંદ્ર પોતાની જાતને રોકી ન શક્યો. તે ખડખડાટ હસવા લાગ્યો. તેનું હાસ્ય આખા આકાશમાં ગુંજી ઉઠ્યું. ગણપતિ બાપાએ આ સાંભળ્યું. તેમને ખૂબ દુઃખ અને ક્રોધ આવ્યો. કોઈની મજાક ઉડાવવી એ આદર નથી. ગુસ્સામાં ગણપતિ બાપાએ ચંદ્રમણી ચંદ્રને શ્રાપ આપ્યો. ઓ ગર્વથી ભરેલા ચંદ્ર, આજથી જે કોઈ તને જોશે તે અપમાન અને ખોટા આરોપનો ભોગ બનશે. શ્રાપ સાંભળતા જ ચંદ્રનું હાસ્ય અટકી ગયું. તેનું તેજ ઓછું થવા લાગ્યું. તે ડરીને આકાશના વાદળો પાછળ છુપાઈ ગયો અને ક્ષમા માટે પ્રાર્થના કરવા લાગ્યો. ગણપતિ બાપાનું હૃદય દયાળુ છે. તેમણે ચંદ્રને કહ્યું, હવેથી તું હંમેશા યાદ રાખજે કે ગર્વ સારો નથી. તારા પરનો આ શ્રાપ અમુક દિવસો પૂરતો જ રહેશે.